कैंसर ना प्रिवेंशन डिटेक्शन एंड ट्रीटमेंट नी अवेयरनेस स्प्रेड करवा माटे एवरी ईयर 4 फेब्रुआरी ना इंटरनेशनली वर्ल्ड कैंसर डे सेलिब्रेट करवामां आवे छे। एंड आज कॉन्टेक्स्ट में आपने कैंसर रिलेटेड नी बधी ज माहिती आपवा माटे आपणी जोड़े आज छे डॉक्टर कल्पेश प्रजापति। वेलकम सर। डॉक्टर कल्पेश प्रजापति जीसीएस हॉस्पिटल ना कंसल्टेंट मेडिकल ऑन्कोलॉजिस्ट एंड हिमेटोलॉजिस्ट छे। ही इज हेविंग मोर देन 5 years ऑफ एक्सपीरियंस इन द फील्ड एंड बधी ज टाइप ना कैंसर माटे इम्यूनोथेरेपी टार्गेटेड थेरेपी एंड ओरल थेरेपी में एमनी एक्सपर्टीज छे। हवे आजना आपणा आ अवेरनेस सेशन ने शुरू करता पहलो ज क्वेश्चन डॉक्टर ने हूँ अगर पूछू तो सौथी शुरुआत थी आपणे बात करिए सर तो कैंसर शू छे तेना केटला प्रकार छे अने सौथी वधु जोवा मळता कैंसर कया कया छे। मूलभूत रीते कैंसर एटले अनियंत्रित रीते वधता कोषो नो समूह एने गांठ कहेवाय कैंसर नी गांठ ए प्रकारनो एक रोग छे। कैंसर ए कोई एक रोग नु नाम नथी पण आ प्रकारना लक्षणो धरावता बधा ज प्रकारना रोग ने एक कॉमन नाम आपेलू छे कैंसर छे। कैंसर केटला प्रकारना होय छे तो मूलभूत रीते कदाच 3 प्रकारना कैंसर कही शकाय। कार्सिनोमा एटले के एपिथेलियल प्रकारनु कैंसर, सार्कोमा एटले के हाडकानु अने स्नायुनु कैंसर अने ल्यूकेमिया एटले के ब्लड कैंसर। परंतु दरेक अंगनु कैंसर अलग अलग होय छे। फेफसानु कैंसर, ब्रेस्टनु कैंसर, आंतरडानु कैंसर, जेटला शरीर में अंग छे कदाच दरेक अंग में कैंसर थई शके छे। सामान्यपणे जोवा मळता कैंसर ने आपणे स्त्रीओ ने पुरुषों अलग अलग कैंसर तरीके डिवाइड करवू जोईए। स्त्रीओ में मूलभूत रीते ब्रेस्ट कैंसर अने गर्भाशयना मुखनो कैंसर जेने सर्वाइकल कैंसर कहेवाय छे जे महाजनसे जोवा मळे छे up to 80%। त्यारे पुरुषों में मुख्यत्वे जड़बाना अने गळाना कैंसर तंबाकूना लीधे, बीजा कैंसर में आननळी, फेफसानु अने हौजरीना कैंसर कॉमनली जोवा मळता होय छे। मोटी उम्रना पुरुषों में प्रोस्टेट कैंसर थोड़ा वधारे जोवा मळे छे। ओके हवे सर यूजली कैंसर में कम्प्लेन्ट एज रीतनी होय छे के बहु आगळना स्टेज में डेवलप थई जाय छे कैंसर अने पछी खबर पड़े छे के कैंसर छे पेशंट्स ने, तो कया लक्षणों देखाय तो एवं खबर पड़ी शके के तेमने कैंसर होई शके। कैंसर ना कोई स्पेसिफिक लक्षणों होता नथी परंतु आगळ जणाव्युं तेम जे ते अंगनुं कैंसर होय प्रमाणे लक्षणों होई शके छे। जेम के अन्नळनुं कैंसर होय तो खावामां तकलीफ थवी, खोराक उतारवामां तकलीफ थवी, पेटनुं कैंसर होय जड़बो तो पेटमां दुखावो थवो के ए प्रकारनुं होय शके। लीवरनुं के स्वादुपिंडनुं कैंसर होय तो कमळो थई शके। मोढाना के जड़बाना कैंसरमां मोढामां ना रुजातुं ચાંદુ હોય, કોઈ પ્રકારની ગાંઠ દેખાય, ગળામાં ગાંઠ દેખાય, એ પ્રકારના લક્ષણો હોઈ શકે। સ્તન કેન્સરમાં નિપલમાંથી રક્ત બ્લડ સ્ત્રાવ થવો કે કોઈ પ્રકારનું ગંધ મારતું પ્રવાહી નીકળવું કે નિપલ અંદર જતી રહેવી કે છાતીમાં ગાંઠ દેખાવી, બગલમાં ગાંઠ દેખાવી, એ પ્રકારના લક્ષણો હોઈ શકે। ગર્ભાશયના મુખના કેન્સરમાં જનરલી નીચે બળતરા થવી કે એ પ્રકારનું સફેદ પ્રવાહી નીકળવું, એ બધા લક્ષણો હોઈ શકે। મોટાભાગના કેન્સર જ્યારે ઇનિશિયલ સ્ટેજમાં હોય ત્યારે એ સિમ્ટોમેટિક એટલે કે કોઈ પણ પ્રકારની તકલીફ વગર હોય છે, અને જ્યારે ગાંઠ થોડી મોટી થાય અને વધે અને તકલીફો કરવાનું ચાલુ કરે ત્યારે જ એનું ડિટેક્શન શક્ય બને છે। અને એ જ કારણ છે કે ઘણા બધા કેન્સરમાં આપણે 3જા કે 4થા સ્ટેજમાં એને પકડી શકીએ છીએ। ઓકે સર, હવે કેન્સરની શરૂઆતના તબક્કામાં ટ્રીટમેન્ટ કેમ જરૂરી છે અને તેના માટે આપણે શું કરી શકીએ? કેન્સર એક થોડો ગંભીર રોગ તો છે જે હવે આખી દુનિયા તમામ લોકો જાણે છે, અને એની ગંભીરતાનું મુખ્ય કારણ છે કે ગાંઠનું વારંવાર થવું। સાદી ગાંઠ અને કેન્સરની ગાંઠ વચ્ચેનો ફરક એ જ છે કે સાદી ગાંઠ આપણે ઓપરેશન કરીને રિમૂવ કરી શકીએ છીએ અને ફરીથી થતી નથી। જ્યારે કેન્સરની ગાંઠને ઓપરેશન કરીને રિમૂવ કરવામાં આવે તો પણ એની ફરીથી થવાની શક્યતા રહે છે, અને આ શક્યતા એની આ રિકરન્સ જેને કહેવાય બંને રીતે થઈ શકે છે। એક તો એની એ જગ્યાએ રિકરન્સ થાય જેને લોકલ રિકરન્સ કહેવાય, અને બીજો વધારે તકલીફવાળો ભાગ જે છે બીજા કોઈપણ અંગમાં ગાંઠ નીકળી શકે છે જેને મેડિકલ ભાષામાં મેટાસ્ટેટિક કેન્સર કહે છે। જેમ કે ફેફસાનું કેન્સર હોય તો લીવરમાં, એડ્રિનલ ગ્રંથિમાં, મગજમાં, હાડકામાં નીકળી શકે। બ્રેસ્ટ કેન્સર એ જ રીતે બોનમાં, બ્રેઇનમાં, પેટના કેટલાક ગાંઠોમાં એ રીતે નીકળી શકે। એટલા માટે જ જો કેન્સરને મટાડવું હોય આપણે તો જ્યાં બીજે ક્યાંય ફેલાયું ના હોય ત્યારે જો એને કાઢી નાખવામાં આવે તો એનું મટવાની શક્યતા વધે છે, અને એટલા માટે જ કેન્સરના રોગનું વહેલું નિદાન જરૂરી છે। એડવાન્સ થયેલા કેન્સરને મટાડવું આજની તારીખે શક્ય નથી, એટલે જો કેન્સરને પહેલા કે બીજા સ્ટેજમાં આપણે ડિટેક્ટ કરી શકીએ
અને એને ઓપરેશનથી રિમૂવ કરી શકીએ અને પછીથી આપવી પડતી રેડિયોથેરાપી કે કિમોથેરાપી આપીએ તો મટી શકે છે. આટલા માટે જ કેન્સરને અર્લી સ્ટેજમાં પકડવું જોઈએ. હવે પ્રોબ્લેમ એ છે કે મોટાભાગના કેન્સર પહેલા સ્ટેજમાં પકડી શકાતા નથી, કારણ કે દર્દીને તકલીફ થતી નથી. હવે જ્યારે તકલીફ ના થતી હોય ત્યારે કેન્સરને પકડવું એને અઘરું છે, પણ એક સ્ક્રીનિંગ પ્રોગ્રામના અંતર્ગત આપણે કેન્સરને અર્લી ડિટેક્ટ કરી શકીએ છીએ. અને આવું કેટલાક પ્રકારના કેન્સરમાં શક્ય છે, જેમ કે ગર્ભાશયના મુખનું કેન્સર, જેમાં પેપ્સમિયર નામની તપાસથી ગર્ભાશયના મુખમાં જો કેન્સર ડેવલપ થતું હોય એનું તો એ આપણે વહેલા નિદાન કરી શકીએ છીએ અને એની ટ્રીટમેન્ટ થઈ શકે. એ જ રીતે બીજો એક કેન્સર છે બ્રેસ્ટ કેન્સર. મેમોગ્રાફી કરવાથી બ્રેસ્ટમાં નાની ગાંઠ હોય, 1 સેન્ટીમીટર કરતાં પણ નાની કે એવી ગાંઠ હોય જે બીજી કોઈ રીતે ખબર ના પડે એવી ગાંઠને આપણે પિકઅપ કરી શકીએ છીએ અને એને રિમૂવ કરીને દર્દીને કેન્સરથી મુક્ત કરી શકીએ છીએ. આ જ રીતે પુરુષોમાં કદાચ પ્રોસ્ટેટ કેન્સર માટે નિદાન થઈ શકે છે. પ્રોસ્ટેટ સ્પેસિફિક એન્ટીજન PSA નામનો બ્લડ ટેસ્ટ આવે, જે કરાવીને કદાચ પ્રોસ્ટેટનું અર્લી ડિટેક્શન થઈ શકે છે. અને ચોથું એક જે કેન્સર છે જે અર્લી ડિટેક્ટ કરવાનો થોડો ફાયદો છે, ફેફસાનું કેન્સર છે, જે ખાસ કરીને હાઈ રિસ્ક પેશન્ટ હોય જે સ્મોકિંગ કરતા હોય બહુ જ બધું, અને એ લોકો જો એને લો ડોઝ સીટી સ્કેન જે કહેવાય એ કરે તો કોઈકવાર કેન્સરની ગાંઠ પકડી શકે છે. ઓકે સર, હવે જ્યારે આપણે ગાંઠની અત્યારે વાત કરી તો શું બધી જ કેન્સરની ગાંઠમાં દુખાવો થતો હોય છે? એકચ્યુઅલી મોટાભાગની કેન્સરની ગાંઠમાં દુખાવો થતો નથી. જનરલી નાની કોઈ ગાંઠ હોય અને ત્યાં દુખાવો થતો હોય તો મોટેભાગે ઇન્ફેક્શન કે એવું કંઈ હોવાની શક્યતાઓ વધારે છે. કોઈ ગાંઠ હોય ને ના દુખતી હોય તો એ કેન્સર હોવાની શક્યતા વધે છે. એટલે આ એક વસ્તુ ધ્યાન રાખવા જેવી છે કે મોટાભાગના દર્દીઓ કહે છે કે સાહેબ અમને ગાંઠ હતી પણ દુખતી નથી એટલે અમે બતાવવા ના આવ્યા. પણ જો કોઈ ગાંઠ દેખાતી હોય, બગલમાં ગાંઠ હોય, ગળામાં કોઈ ગાંઠ હોય કોઈ જગ્યાએ એવું, અને દુખાવો ના થતો હોય તો વહેલી તકે ડોક્ટરને જેને બતાવી જોઈએ કે આ ખરેખર સાદી ગાંઠ છે કે કેન્સરની ગાંઠ છે. ઓકે, હવે સર આ તો આપણે વાત કરીએ સિમ્પટમ્સની, ગાંઠની, કેન્સર કયા કયા પ્રકારના છે, પણ હવે જો સારવારની વાત કરીએ તો યુઝ્યુઅલી આપણે કીમોથેરાપી સાંભળતા હોઈએ છીએ, તો કીમોથેરાપી શું છે અને કીમોથેરાપીમાં શું કરવામાં આવે છે? કીમોથેરાપી એટલે મૂળભૂત રીતે એન્ટી કેન્સર દવાઓ, કેન્સરના કોષોને મારવાની એક પદ્ધતિ છે. કેન્સરની સારવાર માટે આપણી પાસે 3 ઓપ્શન છે, જેમાં સર્જરી, રેડિયોથેરાપી અને કિમોથેરાપી છે. સર્જરી અને રેડિયોથેરાપી એક પ્રકારની લોકલ સારવાર છે, એના વિશે આપણે પછી વાત કરીશું. કિમોથેરાપી જે છે એ કેન્સરના કોષોની શરીરમાં દરેક જગ્યાએ જ્યાં જ્યાં ફેલાયેલા ત્યાં એને મારતું હોય છે. આ પ્રકારની જે દવાઓ હોય છે ઇન્જેક્શન સ્વરૂપે અથવા ગોળીઓ સ્વરૂપે અવેલેબલ હોય છે અને દર્દીને બાટલામાં નાખીને આપવામાં આવે છે અથવા ગોળીઓ ગળવાની હોય અને પછી દવા શરીરના દર્દીના પેટમાં કે લોહીમાં ભળી અને આખા શરીરમાં ફરીને જ્યાં જ્યાં કેન્સરના કોષો હોય ત્યાં એનો નાશ કરે. આ પ્રકારની એક સામાન્ય સમજ છે. કિમોથેરાપી એક જૂનો શબ્દ છે અને કદાચ જે જૂની થોડા વર્ષો પહેલા જે કોમનલી વપરાતી દવાઓ હતી જેને મેડિકલ ભાષામાં સાયટોટોક્સિક દવાઓ કહેવાય, કે જે કેન્સરના કોષોને ડાયરેક્ટ મારે સીધી રીતે, એ પ્રકારની દવાઓને કિમોથેરાપીની દવાઓ કહેતા હોય છે. અને આ પ્રકારની દવાઓની કેટલીક આડઅસરો હોય છે જે આપણે પછીથી ચર્ચા કરીશું. પણ હવે જેમ જેમ નવી નવી પદ્ધતિઓ અવેલેબલ છે, નવો નવો કેન્સર વિશેનું આપણું નોલેજ અપગ્રેડ થઈ રહ્યું છે, એ રીતે આ કિમોથેરાપીની દવાઓ સિવાયની પણ કેટલીક નવી નવી પદ્ધતિઓ અવેલેબલ છે, જેમાં હોર્મોનલ ટ્રીટમેન્ટ, ટાર્ગેટેડ થેરાપી અને ઇમ્યુનોથેરાપી છે. એટલે હવે કેન્સરની દવાઓના સબ્જેક્ટને એન્ટી કિમોથેરાપી મેડિસિન તરીકે શબ્દ વાપરો વધારે, એન્ટી કેન્સર દવાઓ વાપરો વધારે યોગ્ય છે. હવે સર, કોઈ ભી મેડિસિન કે ટ્રીટમેન્ટ લેતા પહેલા આપણે હંમેશા વિચારીએ કે સાઈડ ઇફેક્ટ્સ એની શું હશે, તો કિમોથેરાપીની સાઈડ ઇફેક્ટ શું હોય છે? કિમોથેરાપીનો મૂળભૂત આશય કેન્સરના કોષોને મારવાનો છે અને જે રીતે એન્ટીબાયોટિક કામ કરે છે બેક્ટેરિયલ કોષોને મારવા માટે, એ જ રીતે કિમોથેરાપીની દવાઓ કેન્સરના કોષોને મારે છે. હવે કેન્સરના કોષોને માને મનુષ્યના નોર્મલ કોષો વચ્ચે બહુ મોટો તફાવત હોતો નથી અને એટલે જ કેન્સરની જે દવા હોય એની કેટલીક આડઅસરો હોય છે, જેમાં જનરલી જો ઇન્જેક્ટેબલ મેડિસિન વાપરતા હોય તો દર્દીને પહેલા 4-5 દિવસ ઉલટી ઉબકા થવા, મોઢામાં ટેસ્ટ ના આવવો, કડવું લાગવું, ખાવાનું ભાવે નહીં, અશક્તિ લાગે, બેચેની લાગે, કંઈક વિચિત્ર ફિલિંગ આવે, પડ્યા રહેવાની ઈચ્છા થાય, આરામ કરવાની ઈચ્છા થાય, બહુ હરવા ફરવાની ઈચ્છા ના થાય, એવી બધી
નાની મોટી તકલીફો શરૂઆતના 4-5 દિવસ હોય છે, કેટલી વાર આમાંની કોઈ પણ તકલીફ થતી નથી એટલે, અને પછી જે મેઇન તકલીફ છે જે લગભગ 5મા 6ઠ્ઠા દિવસે ચાલુ થાય, એ WBC એટલે કે શ્વેતકણ ઘટવાની છે, મોઢામાં ચાંદા પડવાની છે, એ તકલીફો થઈ શકે અને એના લીધે કોઈક વાર તાવ આવે કે એવી અસર થઈ શકે. પરંતુ જેમ જેમ સાયન્સ ડેવલપ થયું છે, દવાઓ અવેલેબલ છે, આપણે આ બધી જ આડઅસરોનો અટકાવી શકીએ છીએ, ના થાય એવો પ્રયત્ન કરી શકીએ છીએ અને થાય તો અટલીસ્ટ એનું પિકઅપ કરીને એની ટ્રીટમેન્ટ કરીએ તો કિમોથેરાપીની આડઅસરોને ઓછી કરી શકાય છે અને એ રીતે દર્દીને આડઅસર ઓછી કરીને દવાનો ફાયદો મળે અને રોગ મટી શકે એ પ્રમાણે આપણે મહેનત કરી શકીએ. ઓકે સર, હવે કીમોથેરાપી લેતા જે પેશન્ટ હોય એમને કોઈ પર્ટીક્યુલર ટાઈપનો સ્પેશિયલ ખોરાક લેવો પડતો હોય છે યા બીજી કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું પડતું હોય છે? કીમોથેરાપીના દર્દી માટે કોઈ સ્પેશિયલ ખોરાક કે કોઈ એવી કોઈ દવા કઈ ખાવું કે કઈ ના ખાવું એવું હોતું નથી, પરંતુ જે મૂળભૂત સમજ છે કે કીમોથેરાપીના લીધે શ્વેતકણની સંખ્યા ઓછી થઈ શકે અને દર્દીને એક ઇન્ફેક્શનનું જોખમ રહે છે, ખાસ કરીને દવા લઈને ગયાના અઠવાડિયા પછી. અને કેટલાક કેન્સરમાં જો બહુ ભારે કીમોથેરાપી આપી હોય તો લગભગ 15-20 દિવસ અસર રહેતી હોય છે, એટલા માટે દર્દીએ તાજો રાંધેલો ખોરાક ખાવો જોઈએ કે જેથી કરીને એમ બેક્ટેરિયા કે વાયરસ જે કંઈ હોય મરી જાય, કોઈ બી રીતે તળીને શેકીને બાફીને કંઈ બી કરીને ખાવું જોઈએ. બીજું, ટેસ્ટ દર્દીનો ખાસો ઓછો હોય છે, ભાવતું નથી એટલે જે કંઈ પણ જે રીતે ભાવે એ રીતે ટેસ્ટ અને અનુકૂળ ખોરાક રાંધીને ખાઈ શકાય. જો બીજું કંઈ, અને બીજું એક છે કે દર્દીને ઘણીવાર ચાવવાની ઈચ્છા થતી નથી અથવા કમજોરને ચાવવાનું ગમે નહીં એવું થાય તો ઢીલો પોચો પ્રવાહી ખોરાક હોય તો એ દર્દીને આરામથી ઉતરી જાય એટલે એ પ્રકારનો ખોરાક બનાવવો જોઈએ. કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ ના ખાવી જોઈએ માટે કોઈ બહુ સ્પેસિફિક બંધન નથી, પણ જો કોઈ દર્દીની પ્રકૃતિને માફક ના હોતી એવી વસ્તુ અવોઈડ કરવી જોઈએ. પ્રવાહી વધારે લેવું જોઈએ, લિક્વિડ સૂપ બનાવીને વધારે લેવા જોઈએ, જ્યુસ જનરલી પ્રિફર નથી કરતા કારણ કે એમાં કોઈક વાર કન્ટામિનેશન એટલે કે ઇન્ફેક્શન થવાનું જોખમ હોય છે. ઓકે સર, હવે આગળ આપણે વાત કરીએ તો કીમોથેરાપી લેતા જે પેશન્ટ હોય એ લોકો ઘરના સભ્યો સાથે રહી શકે યા એમના ઘરમાં કોઈ બાળકો હોય એમની સાથે રમી શકે? ઘણા દર્દીઓ આ પ્રશ્ન બહુ પૂછતા હોય છે, પણ મૂળભૂત વાત, કેન્સર એ ચેપી રોગ નથી અને કીમોથેરાપી પણ ચેપી રોગ નથી, એટલે દર્દી કીમોથેરાપી લઈને ઘરે જાય પછી એનાથી એના ફેમિલી મેમ્બરને કે બાળકોને કોઈ પણ જાતનું જોખમ નથી અને એ બધા જ એમની સાથે રહી શકે, જમી શકે, વધુ કરી શકે. કદાચ બીજા કોઈ દર્દ વ્યક્તિને ઇન્ફેક્શન હોય ફેમિલી મેમ્બરને તો એ ઇન્ફેક્શન કીમોથેરાપી લેતા દર્દીને લાગી શકે છે, એટલે જો ઘરમાં બીજું કોઈ દર્દી જેને તાવ હોય, શરદી હોય, ખાંસી હોય તો એણે કીમોથેરાપી લેતા દર્દીથી દૂર રહેવું જોઈએ. પણ એ સિવાય દર્દીથી બાળકોને કંઈ ઇન્ફેક્શન લાગી જશે, બાળકોને કેન્સર થઈ જશે એવું કંઈ જોવા મળ્યું નથી ને એવું બીક રાખવાની જરૂર નથી. ઓકે સર, હવે સર આગળ વાત કરીએ તો બહુ બધા અલગ અલગ ટાઈપની જેમ આપણે વાત કરી કે કીમોથેરાપી સિવાય બી ટ્રીટમેન્ટ્સ બધી આજકાલ આપણે આપી રહ્યા છે, તો સર ઇમ્યુનોથેરાપીમાં તમારી સ્પેશિયલ એક્સપર્ટીઝ છે તો ઇમ્યુનોથેરાપી શું છે? ઇમ્યુનોથેરાપી વિશે સમજતા પહેલા આપણે કેન્સર કઈ રીતે આપણા શરીરમાં વધે છે એક બે લાઇનમાં સમજાવી દઉં તો, આપણી બોડીમાં એક ઇમ્યુન સિસ્ટમ એટલે કે રોગ પ્રતિકારક શક્તિ ભગવાને મૂકેલી છે અને શરીરમાં પ્રવેશતા અને શરીરમાં બનતા દરેક પ્રકારના રોગનો કે બેક્ટેરિયા, વાયરસ કે આવા કેન્સરના બનતા કોષોનો નિકાલો કરવા માટે કદાચ સક્ષમ છે. પણ એની શરત એ છે કે એ ઇમ્યુન સિસ્ટમને આ જે તે કોષ કે જે તે ખરાબ ગાંઠ કે જે કંઈ છે એ બહારનું છે કે ખરાબ છે ખબર પડવી જોઈએ. હવે કેન્સરના કોષો કોઈક રીતે આ ઇમ્યુન સિસ્ટમને છેતરે છે અને એમની જોડે એવો મેસેજ મોકલાવે છે કે અમે તો નોર્મલ જ છીએ અને અમે આ શરીરના જ છીએ અને અમને નુકસાન ના કરો, અને એ કારણથી આપણી ઇમ્યુન સિસ્ટમ એને ક્લિયર કરી શકતી નથી. ઇમ્યુનોથેરાપી એવી દવાઓ છે કે જે આપણી ઇમ્યુન સિસ્ટમને કેન્સરના કોષો સામે સેન્સિટાઇઝ કરે છે અને આઈડેન્ટિફાઈ કરાવે છે કે આ જે છે એ કેન્સરના કોષો છે અને આપણે મારવા જોઈએ. એટલે ઇમ્યુનોથેરાપી જે છે, મૂળભૂત જે અગાઉ વાત કરી સાયટોટોક્સિક દવાઓ કેન્સરની, કીમોથેરાપી એ ડાયરેક્ટ કેન્સરના કોષના DNA પર અટેક કરે છે, કેન્સરના કોષો પર અટેક કરે છે અને સીધી રીતે મારે છે. જ્યારે ઇમ્યુનોથેરાપી જે છે કેન્સરના કોષો સામે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિને એક્ટિવ કરે છે, એને આઈડેન્ટિફાઈ કરાવે છે કે આ કેન્સરના કોષો છે ને, એ રીતે પછી આપણી ઇમ્યુન સિસ્ટમ એનો નિકાલ કરે છે. જે ઘણા બધા કેન્સરમાં
બહુ સારી રીતે અસરકારક સાબિત થઈ છે અને ફાયદો કરાવી શકે છે. ઓકે સર, હવે આપણે આપણી હોસ્પિટલની વાત કરીએ તો કેન્સરની સારવાર માટે જીસીએસ હોસ્પિટલમાં શું સુવિધા ઉપલબ્ધ છે? કેન્સરની સારવાર માટે ત્રણ પ્રકારની સારવાર જરૂરી છે, જેમાં એક કિમોથેરાપી ઉપરાંત સર્જરી અને રેડિયોથેરાપીની જરૂર પડે છે. આપણી હોસ્પિટલમાં દરેક પ્રકારની કેન્સરની સર્જરીની સારવાર અવેલેબલ છે અને સાથે સાથે દરેક પ્રકારના કેન્સરની કિમોથેરાપીની સારવાર અવેલેબલ છે. રેડિયોથેરાપી માટે ગવર્મેન્ટ હોસ્પિટલ સિવિલમાં રેડિયોથેરાપી યુનિટ છે, ત્યાં આપણે રેડિયોથેરાપીની સારવાર કરાવતા હોઈએ છીએ. ઓકે સર, કેન્સરના વિષયમાં આજના સેશનમાં ખરેખર ઘણું બધું જાણવા મળ્યું છે અને ઘણી બધી ફેક્ટ્સ આપણને શીખવા મળી છે અને એના સાથે અમુક મિસકન્સેપ્શન્સ છે જે આપણા ખાસા બધા દૂર થયા છે. સો થેન્ક યુ સો મચ સર આજના સેશન માટે આપણી સાથે જોડાવા માટે. થેન્ક યુ.